नमस्ते विद्यार्थी मित्रों, गुजरात माध्यमिक अने उच्चतर माध्यमिक शिक्षण बोर्ड में आपनो हार्दिक स्वागत छे। मारू नाम केतन शाह, हूँ सादा मंदिर मॉडर्न हाई स्कूल धरणीधर पालड़ी अमदावाद खाते 11 साइंस में मैथ्सना शिक्षक तरीके फरज बजाऊ छू। आजे आपणे अहीं JEE मां बाइनोमियल थियरम एटले के द्विपदी विस्तरणनो अभ्यास करीशुं। तमे धोरण 11 मां द्विपदी प्रमेय विशे भणीने जायेला छो, थोड़ुं एनुं पुनरावर्तन करी अने JEE मां केवा प्रकारेना सवालो पूछाय छे ते भणीशुं। पहला आपणे जाणीए छीए એ પ્રમાણે a પ્લસ બી રેસ ટુ n એનું વિસ્તરણ n c 0 a રેસ ટુ n પ્લસ n c 1 a રેસ ટુ n માઇનસ 1 ઇન્ટુ b પ્લસ n c 2 a રેસ ટુ n માઇનસ 2 b સ્ક્વેર પ્લસ અપ ટુ પ્લસ n c r a રેસ ટુ n માઇનસ r b રેસ ટુ r પ્લસ અપ ટુ પ્લસ n c n b રેસ ટુ n। a પ્લસ b રેસ ટુ n ના વિસ્તરણમાં કુલ n પ્લસ 1 પદો આવે। આ વિસ્તરણમાં કોઈ પણ આરમું પદ શોધવું હોય તો એનું સૂત્ર છે t ઓફ r પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ n c r a રેસ ટુ n માઇનસ r b રેસ ટુ r। t ઓફ r પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ n c r a રેસ ટુ n માઇનસ r b રેસ ટુ r, જે a પ્લસ b રેસ ટુ n માં r નું પદ શોધવાનું સૂત્ર છે। અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો, n is greater than r। okay, બીજી વસ્તુ મધ્યમ પદ તમે ઓલરેડી જાણો જ છો। જો a પ્લસ b રેસ ટુ n માં મધ્યમ પદ આપણને n યુગ્મ અને અયુગ્મ પ્રમાણે અલગ અલગ મળે, જો n એ યુગ્મ હોય તો અહીં કુલ પદોની સંખ્યા n પ્લસ 1 એટલે કે અયુગ્મ થાય અને એવા વખતે એક મધ્યમ પદ મળે। શું થાય? એક મધ્યમ પદ, અને એ મધ્યમ પદ કયું હોય તો n પ્લસ 2 બાય 2 મૂ પદ, n પ્લસ 2 અપોન 2 મૂ પદ। હવે જો n અયુગ્મ હોય તો a પ્લસ b રેસ ટુ n માં n અયુગ્મ હોય તો કુલ પદો બેકી થાય, તો આવા વખતે આપણને બે મધ્યમ પદ મળે અને આ બે મધ્યમ પદો કયા હોય તો n પ્લસ 1 અપોન 2
अने n प्लस 3 अपॉन 2 मू पद ए मध्यम पद स्वरूपे होय। ओके, बीजी वस्तु हवे जे कहू छु ए केटलाक परिणामो छे ए खास याद राखजो। આપણે જાણીએ છીએ 2^n ઇઝ ઇક્વલ ટુ NC0 પ્લસ NC1 પ્લસ NC2 પ્લસ અપ ટુ પ્લસ NCn। 2^n ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ NC0 પ્લસ NC2 પ્લસ NC4 પ્લસ અપ ટુ પ્લસ। આ જ પ્રમાણે બીજું મૂલ્ય થાય 2 ટાઈમ્સ NC1 પ્લસ NC3 પ્લસ NC5 પ્લસ અપ ટુ ડેસ। આના પરથી આપણે એમ પણ કહી શકીએ કે NC0 પ્લસ NC2 પ્લસ NC4 ઇઝ ઇક્વલ ટુ NC1 પ્લસ NC3 પ્લસ NC5 ઇઝ ઇક્વલ ટુ 2^n-1 ઇઝ ઇક્વલ ટુ 2^n-1। બીજી એક અગત્યની બાબત, a+b^n માં જનરલી આપણે એવું સાંભળેલું છે કે a+b^n માં પાંચમું પદ શોધો, દસમું પદ શોધો, પણ છેલ્લેથી પાંચમું પદ, અંતિમ પદ તરફથી બારમું પદ એવા પદો શોધવા હોય તો ટૂંકમાં છે એ ખાસ ધ્યાન રાખજો, a+b^n માં છેલ્લેથી આરનું પદ, એટલે શું થાય તો ઇઝ ઇક્વલ ટુ, આને ઊંધું કરી દો, b+a^n માં આરમું પદ, એટલે a+b^n માં છેલ્લેથી આરમું પદ બરાબર b+a^n માં આરમું પદ। આ છેલ્લેથી આરમું પદ માંગ્યું છે, જો આનો ક્રમ ઊંધો કરી કાઢું તો પહેલેથી આરમું પદ, એટલે આ સૂત્રનો જ ઉપયોગ કરીને સીધે સીધું આરમું પદ મેળવી શકાય, પણ જ્યારે માઇનસ હોય ત્યારે થોડું ધ્યાન રાખવા જેવું છે। a-b^n માં છેલ્લેથી આરમું પદ, તો અહીંયા આપણી જોડે બે ભાગ પડશે, છેલ્લેથી આરમું પદ એ n યુગ્મ છે કે અયુગ્મ તેના પર આધાર રાખે છે અને એને અનુસરીને એનું મૂલ્ય બદલાય છે, ખાસ ધ્યાન રાખજો। આ કેસની અંદર n યુગ્મ હોય તો a-b^n માં છેલ્લેથી આરમું પદ ઇઝ ઇક્વલ ટુ b-a^n માં b-a^n માં આરમું પદ, n અયુગ્મ હોય તો એ વખતે છેલ્લેથી આરમું પદ બરાબર -1 ઇન્ટુ
बी माइनस ए रेस टू एन मा आर मू पर। ओके, ए प्लस बी रेस टू एन ना विस्तरण मा सौथी मोटो सहगुणक शोधवो होय त्यारे जनरली सहगुणको शोधवाना होय तो आपणे एनु विस्तरण आपीने सहगुणको शोधता होईए छीए, पण जे डबल ई मां आपणी जोडे समय मर्यादाने अनुसरीने કેટલાક ટૂંકા પરિણામોનો ઉપયોગ કરીને આપણે સોલ્વ કરીશું તો સમયનો બચાવ થશે અને યોગ્ય જવાબ મળશે, તો એના માટે પણ એક આ સારું એવું પરિણામ છે આપણી જોડે કે a પ્લસ b રેસ ટુ n માં a પ્લસ b રેસ ટુ n ના વિસ્તરણમાં કયા પદનો સહગુણક સૌથી મોટો હોય, સૌથી મોટો સહગુણક જો n યુગ્મમાં હોય તો સહગુણક n યુગ્મ હોય સૌથી મોટો સહગુણક n c n by 2 મળે યુગ્મ હોય તો, જો n અયુગ્મ હોય સૌથી મોટો સહગુણક એવા આપણને બે પદો મળે, એક એન સી એન માઇનસ વન બાય ટુ એન સી એન પ્લસ વન બાય ટુ, આ ખાસ ધ્યાન રાખજો. બીજી વસ્તુ, આપણે અત્યાર સુધી a પ્લસ b રેસ ટુ n ની સાપેક્ષે વાત કરી, હવે આપણી જોડે ત્રણ પદો હોય તો a પ્લસ b પ્લસ c રેસ ટુ n, જો a પ્લસ b પ્લસ c રેસ ટુ n હોય તો એમાં કુલ પદોની સંખ્યા તમને ખબર જ છે n પ્લસ 1 ઇન્ટુ n પ્લસ 2 બાય 2, આ કુલ પદોની સંખ્યાની વાત થઈ અને આના બધા જ પદોના સહગુણકોનો સરવાળો કે તો સહગુણકોનો સરવાળો કે તો 3 રેસ ટુ n, ઓકે. બીજું એક ઇમ્પોર્ટન્ટ પરિણામ આપણી જોડે છે, જો એ ઝીરો એ વન એ ટુ એ થ્રી અપ ટુ એ એન એ સમાંતર શ્રેણીમાં હોય
तो ए जीरो एन सी जीरो प्लस ए वन एन सी वन प्लस ए टू एन सी टू प्लस अप टू प्लस ए एन एन सी एन इज इक्वल टू टू टाइम्स ए जीरो प्लस ए एन सॉरी टू रेस टू एन माइनस वन ए जीरो प्लस ए एन एक छेल्लू अगत्यनू परिणाम ए हूँ अहीं लखू छू ध्यान रखजो वन प्लस टू वन प्लस एक्स रेस टू टू एन अने वन प्लस एक्स रेस टू टू एन माइनस वन एना सहगुणकों वच्चे नो संबंध छे तो वन प्लस एक्स रेस टू टू एन मा एक्स नो एक्स रेस टू एन नो सहगुणक इज इक्वल टू टू टाइम्स वन प्लस एक्स रेस टू टू एन माइनस वन मा एक्स रेस टू एन नो सहगुणक आ परिणाम खास ध्यान राखजो ज्यारे सहगुणकोने अनुसरीने दाखला आवता होय अने वन प्लस एक्स वन प्लस एक्स અને ઘાતને અનુસરીને 2n અને 2n માઇનસ 1 નો તફાવત હોય તો સીધે સીધા પરિણામનો ઉપયોગ કરીને એના સહગુણકોની સરખામણી કરીને આપણે માંગેલા પદની કિંમત શોધી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં એક દાખલાની રકમ લખેલી છે 2 પ્લસ x upon 3 રેસ ટુ n ના વિસ્તરણમાં x raise to 7 અને x raise to 8 ના સહગુણકો સમાન હોય તો n શોધો. અહીંયા આપણે જાણીએ છીએ કે a plus b raise to n એમાં કોઈ પણ r નું પદ શોધવું હોય તો સૂત્ર છે t of r plus 1 is equal to એ સૂત્ર અનુસાર આપણી જોડે થશે n c r 2 raise to n minus r into x upon 3 raise to r એટલે કે n c r 2 raise to n minus r upon 3 raise to r into x raise to r x raise to 7 અને x raise to 8 ના સહગુણકો સમાન હોય એનો મતલબ કે જો હું અહીંયા r is equal to 7 લઉં તો આ મને 7 નો સહગુણક મળે, r is equal to 8 લઉં તો આ મને 8 ના સહગુણકો મળે. એટલે આપણે એમ લખી શકાય કે x raise to 7 ના સહગુણક ઇઝ ઇક્વલ ટુ એક્સ રેસ ટુ 8 ના સહગુણક. ઓકે, આગળ એન સી 7 2 રેસ ટુ n માઇનસ 7 અપોન 3 રેસ ટુ 7 ઇઝ ઇક્વલ ટુ એન સી 8 2 રેસ ટુ n માઇનસ 8 अपॉन 3 रेस टू 8. અહીંયા n c 7 એટલે n ફેક્ટોરિયલ અપોન
7 फैक्टोरियल इंटू एन माइनस 7 फैक्टोरियल, 2 रेस टू एन माइनस 7, 2 रेस टू एन माइनस 8, तो अहियां शू वस्से 2, अहियां आपणे 3 रेस टू 7, 3 रेस टू 8 ऊपर जसे आ पर, एटले इंटू 3, જ્યારે NC 8 નું સાદું રૂપ થશે n ફેક્ટોરિયલ અપોન 8 ફેક્ટોરિયલ ઇન્ટુ n માઇનસ 8 ફેક્ટોરિયલ. આ ગયું. હવે આનું સાદું રૂપ આપું તો શું થશે, 6 ઇઝ ઇક્વલ ટુ n માઇનસ 7 અપોન 8. આ ઉપર જશે અને એ બંને પદોનું સાદું રૂપ આપું તો n માઇનસ 7 અપોન 8 ઇઝ ઇક્વલ ટુ 6. માટે કહી શકાય n માઇનસ 7 ઇઝ ઇક્વલ ટુ 48, ધેરફોર n ઇઝ ઇક્વલ ટુ 55, તો આપણો જવાબ થશે એ n ઇઝ ઇક્વલ ટુ 55. બીજો દાખલો, વન પ્લસ એ પ્લસ એ સ્ક્વેર બાય 4. જોજો, વન પ્લસ એ પ્લસ એ સ્ક્વેર બાય 4 રેસ ટુ એન માં ખાલી જગ્યા પર મધ્યમ પદ થાય. ઇન્સર્ટ અહીંયા આપણે મધ્યમ પદ શોધવાનું છે. 1 પ્લસ એ પ્લસ એ સ્ક્વેર બાય 4 રેસ ટુ એન ના વિસ્તરણમાં ખાલી જગ્યા પદ મધ્યમ પદ બને. આપણી જોડે ઓપ્શન આપેલા હોય n બાય 2 પ્લસ 1, n પ્લસ 1, n પ્લસ 1 બાય 2, d n પ્લસ 3 બાય 2. જોઈએ શું જવાબ આવે છે, શું પરિણામ આવે છે. પહેલી વસ્તુ, 1 પ્લસ એ પ્લસ એ સ્ક્વેર બાય 4 રેસ ટુ એન. આ ત્રણ પદો જુઓ, આ ત્રણ પદો શું બનાવે છે, તો પૂર્ણાવર્ત પદાવલી બનાવે છે. તો આના સ્થાને આપણે શું લખી શકીએ, વન પ્લસ એ બાય 2 નો હોલ સ્ક્વેર રેસ ટુ એન, એટલે કે 1 પ્લસ એ બાય 2 રેસ ટુ 2n. આ કેવો છે આપણી જોડે, યુગ્મ છે. જો યુગ્મ હોય તો શું કહેવાય, આપણે આગળ આના ગુણધર્મો જોયા કે a પ્લસ b રેસ ટુ n માં n યુગ્મ હોય તો આપણને એક મધ્યમ પદ મળે. આ યુગ્મ છે એટલા માટે આપણને એક મધ્યમ પદ મળશે, અને એ કયું હોય, એક મધ્યમ પદ મળે. અને એ કયું હોય, તો સૂત્ર પ્રમાણે n પ્લસ 2 બાય 2 પ્રમાણે અહીંયા n બરાબર 2n છે, એટલે કે સીધું 2n પ્લસ 2 અપોન 2, તો મધ્યમ પદ કયું થશે, n પ્લસ 1. તો આપણું જવાબ થશે બી ઓપ્શન, n પ્લસ 1. ત્રીજો દાખલો, 1 પ્લસ x રેસ ટુ 2n અને
वन प्लस एक्स रेस टू टू एन माइनस वन ना विस्तरण मा एक्स रेस टू एन ना सहगुणको अनुक्रमे p अने q होय तो खाली जग्या संबंध होय ऑप्शन से आपड़ी जोड़े p इज इक्वल टू q p इज इक्वल टू टू क्यू टू पी इज इक्वल टू क्यू अने p इज इक्वल टू माइनस क्यू. चलो अहियां जोईए आपणे तो पहली वस्तु आपणने आपेलू छे वन प्लस एक्स रेस टू टू एन मां एक्स रेस टू एन नो सहगुणक पी छे वन प्लस एक्स रेस टू टू एन माइनस वन मां एक्स रेस टू एन नो सहगुणक क्यू छे तो શું કહી શકાય આપણે p નો સહગુણક શું મળશે p નો સહગુણક 2n cn મેં આગળ પરિણામો લખ્યા હતા યાદ રાખો કરીને એમાં આ પરિણામ હતું જુઓ એ પરિણામ યાદ હોય તો કેટલું સરળ થઈ જાય છે એ જ પ્રમાણે q નો સહગુણક શું થાય 2n minus 1 cn p અને q એ બંનેનો ગુણોત્તર તો સામે બંનેના સહગુણકોનો ગુણોત્તર લીધો મેં આનું સાદું રૂપ આપું તો શું થશે મારી જોડે 2n factorial upon n factorial into n factorial નીચે 2n minus 1 factorial अपॉन एन फैक्टोरियल इंटू एन माइनस वन फैक्टोरियल आनु सादु रूप आपीश तो आनु परिणाम मने मळशे टू माटे शू कहेवाय पी अपॉन क्यू इज इक्वल टू टू માટે p is equal to 2q તો p અને q વચ્ચેનો સંબંધ શું આવ્યો p અને q વચ્ચેનો સંબંધ p is equal to 2q આપણી જોડે ઓપ્શન આવશે b. વિદ્યાર્થી મિત્રો અહીંયા એક બીજો દાખલો x plus x cube under root of x cube minus 1 raised to 5 plus x minus under root of x cube minus 1 raised to 5 ના વિસ્તરણ થી બનતી બહુપદીની ઘાત જણાવો. અહીંયા બહુપદીની ઘાત આપણી જોડે ઓપ્શન આપેલા હોય a is equal to 5 b ઓપ્શન b 6 c 7 d 8 એટલે બહુપદીની ઘાત એટલે કે x ની મહત્તમ ઘાત એને બહુપદીની ઘાત કહેવાય. ઓકે આપણી જોડે શું છે a plus b raise to 5 plus a minus b raise to 5 તો પહેલા આપણે એ પ્રમાણે a plus b raise to 5 plus a minus b raise to 5 ની કિંમત શોધી કાઢીશું અને પછી એમાં a બરાબર x
અને b બરાબર અંડર રૂટ ઓફ x ક્યુબ માઈનસ 1 મૂકી દઈશું અને એનું વિસ્તરણ આપી દઈએ એટલે એની બહુપદીની ઘાત સરળતાથી મળી જાય. ઓકે, તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે a પ્લસ b રેસ ટુ 5 પ્લસ a માઈનસ b રેસ ટુ 5 એનું વિસ્તરણ શું થાય, તો 2 ટાઈમ્સ a રેસ ટુ 5 પ્લસ 5c2 aq b² પ્લસ 5c4 a b રેસ ટુ 4. હવે મેં કીધું એ પ્રમાણે a બરાબર x અને b બરાબર અંડર રૂટ ઓફ x ક્યુબ માઇનસ 1 મૂકીએ તો શું થશે, તો આપણી જોડે થશે 2 ટાઈમ્સ a એટલે x, x રેસ ટુ 5, 5 સુઈ 2 ની કિંમત છે 10, x ક્યુબ ઇન્ટુ અંડર રૂટ ઓફ x ક્યુબ માઇનસ 1 નો સ્ક્વેર પ્લસ 5c4 એટલે 5 x, આ થઈ જશે અંડર રૂટ ઓફ x ક્યુબ માઇનસ 1 રેસ ટુ 4. 2 ટાઈમ્સ x રેસ ટુ 5 પ્લસ 10 x ક્યુબ ઇન્ટુ x ક્યુબ માઇનસ 1 અંડર રૂટ નો સ્ક્વેર એટલે વર્ગમૂળ નીકળી જશે. અહીંયા પ્લસ 5x ઇન્ટુ x ક્યુબ માઇનસ 1 એનો હોલ સ્ક્વેર, અહીંયા વર્ગમૂળ છે પણ ઘાત 4 છે એટલે 4/2 પાવર 2 રહેશે. આનું વિસ્તરણ આપું એટલે x રેસ ટુ 6 અને આ 12 વાળો અંદર x ગુણાય એટલે x રેસ ટુ 7. જોઈ લો, x રેસ ટુ 7 કરતા વધારે ઘાત કોઈ પણ પદમાં x ની આવે છે ના, તો આ બહુપદીની ઘાત સેવન થશે. ઓપ્શન પ્રમાણે સી. 5મો દાખલો, 2x પ્લસ 1 અપોન x સ્ક્વેર 2x પ્લસ 1 અપોન x સ્ક્વેર રેઝ ટુ 25 માં છેલ્લેથી એટલે કે પાછળથી 11મા પદની કિંમત ખાલી જગ્યા થાય. 11મા પદની કિંમત, તો મેં તમને આગળ યાદ રાખવામાં કીધેલું જ છે કે a પ્લસ b રેઝ ટુ n માં છેલ્લેથી r નું પદ શોધવું હોય તો શું કરવાનું, a પ્લસ b ની જગ્યાએ b પ્લસ a રેસ ટુ n અને છેલ્લેથી r નું પદ ક્રમ ઊંધો કરો એટલે એ પહેલેથી r નું પદ થઈ જાય. એટલે અહીંયા પણ આપણે એ જ વસ્તુના નિયમનો ઉપયોગ કરીશું. તો આપણે એમ કહી શકીએ 2x પ્લસ 1 અપોન x સ્ક્વેર રેસ ટુ 25 માં છેલ્લેથી 11મું પદ બરાબર 1 અપોન x સ્ક્વેર પ્લસ 2x રેસ ટુ 25 નું 11મું પદ. હવે આનું 11મું પદ શોધવું હોય તો કઈ રીતના શોધાય, 11મું પદ શોધવાનું સૂત્ર છે આપણી જોડે ટી ઓફ r પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ ncr a રેસ ટુ n માઇનસ r b રેસ ટુ r પ્રમાણે ડાયરેક્ટ આના 11મા પદની કિંમત લખું છું t11 એટલે t ઓફ
टेन प्लस वन એટલે આપણી જોડે r is equal to 10 થશે. હું સીધું જ લખું છું વિદ્યાર્થી મિત્રો, n is equal to 25, ncr a એટલે 1 upon x square, 1 upon x square raised to 15 into 2x raised to 10. તો શું મળશે આ મને? 25 c 10, આ થશે 1 upon x square raised to 30 into 2 raised to 10 x raised to 10, 1 upon x raised to 30 2 raised to 10 into x raised to 10, એટલે કે 25c10 into 2 raised to 10 upon x raised to 20. આનો બીજો પણ જવાબ હોઈ શકે, 25c10 એને બીજે આપણે કયા સ્વરૂપે લખી શકીએ? 25c15 ncr is equal to ncn minus r, ગુણધર્મ નો ઉપયોગ કર્યો, 2 raised to 10 upon x raised to 20. આ બંને માંથી ગમે તે એક તમને ઓપ્શન માં આપેલા હોય એના પર ટેક કરો. ઓકે, બીજો એક આની જોડે જોડે જ લઉં છું, અંતિમ પદ વાળો દાખલો એટલે છેલ્લે આવા. તો 1 plus x raised to 29 ના વિસ્તરણમાં અંતિમ 15 પદોના સરવાળો, અંતિમ 15 પદોના સહગુણકોનો સરવાળો ખાલી જગ્યા મળે. અહીંયા આપણને ઓપ્શન આપેલા હોય (2 raised to 15, 2 raised to 30, 2 raised to 29) (2 raised to 28). ઓકે, પહેલી વસ્તુ એ કે સહગુણકોનો સરવાળો છે, સહગુણકોના સરવાળાને ટૂંકમાં આપણે S થી દર્શાવીએ. અંતિમ 15 પદો એટલે 29 થી ગણતા ગણતા આવો 15 પદો આગળની તરફ, તો એ આપણને મળશે 15મું પદ. એટલે આપણે એમ કહી શકીએ, સહગુણકોની જ વાત કરીએ છીએ, 29c15 પ્લસ 29c16 પ્લસ અપ ટુ પ્લસ 29c29 ncr is equal to ncn minus r પરથી આપણે આની કિંમત કેટલી લખી શકીએ? S is equal to 29c14, આ લખાય 29c13 plus up to plus
29C0 आ बने नो सरवाड़ो करूं तो 2S इज इक्वल टू शू मळशे मने क्रम में गोठवीने लखू छू 29C0 29C1 प्लस अप टू प्लस 29C40 ऊपर वाळू पर 29C15 प्लस अप टू प्लस 29C29 इन शॉर्ट अने टूक में लखाय 29C0 प्लस 29C1 प्लस अप टू प्लस 29C29 आपड़ी जोड़े एक गुणधर्म छे NC0 प्लस NC1 प्लस NC2 प्लस अप टू प्लस NCN इज इक्वल टू 2^n n बराबर 29 तो आनी किंमत थसे 2^29 2s इज इक्वल टू 2^29 तो s इज इक्वल टू 2^28 2s इज इक्वल टू 2^29 तो s इज इक्वल टू 2^28 आपणो परिणाम थसे जवाब थसे डी 2^28 यहाँ एक नवो प्रश्न लखेलो छे x^1/5 प्लस y^1/10 whole^55 ना विस्तरण मा खाली जग्या पदो मळे के जेमा x अने y नी घात पूर्णांक होय ओके आपणी जोड़े अहींया x अने y नी घात अपूर्णांक मां आपेली छे अने आखा कंस नी घात 55 छे आपणी जोड़े अहींया मोटा भागना बधा पदो छे एमां x कां तो y कां तो बंने नी घात अपूर्णांक मां मळे आपणे मात्र एवा पदो नी संख्या शोधवानी छे के जेमां x अने y बन्ने नी घात पूर्णांक पर ओके चलो पहला आपणे एनू आरमुआ पद नू सामान्य स्वरूप जोई लईए तो t(r+1)n=55 એટલે 55 c r x^1/5 55 - r y^1/10 r એટલે કે 55 c r x^11 - r/5 y^r/10 ઓકે અહીંયા જો વિદ્યાર્થી મિત્રો t(r+1) માં x અને y ની ઘાત પૂર્ણાંક મળે એના માટે શું જરૂરી છે તો r/5 અને r/10 પૂર્ણાંક બનવો જોઈએ આપેલી શરત પ્રમાણે પહેલી વસ્તુ એ કે n is greater than r એટલે મારે r ની કિંમત 55 કરતા વધવી ના જોઈએ અને r ની એવી કિંમતો લેવાની કે જેથી r/5 અને r/10 બંને પૂર્ણાંક મળે તો બંને પૂર્ણાંક હોય તેવી અને 55 થી નાની સંખ્યા આ બંનેનો લસાઅ 10 આવે તો 55 થી નાની 10 વડે વિભાજ્ય સંખ્યાઓ લેવાની તો 10 વડે વિભાજ્ય સંખ્યાઓ મને કેટલી મળે 55 થી નાની 0 10 20 30 40 50 આ કેટલા થયા 1 2 3 4 5 6 તો આવા મને કુલ 6 પદો મળે કુલ 6 પદો મળે કે જે
આપણને x અને y ની ઘાત પૂર્ણાંક બનાવે. આમ આપણો જવાબ થશે ઓપ્શન બી 6. બીજો એક દાખલો 1 - 2x + x² raised to n ના વિસ્તરણમાં મધ્યમ પર ખાલી જગ્યા મળે. ઓકે, અહીંયા આપણે જોઈએ મધ્યમ પર. હવે આનું આ જ સ્ટેટમેન્ટ રકમ બીજી કઈ રીતના પૂછાય? આપણે જાણીએ છીએ 1 - 2x + x² એને શું કહેવાય? તો એ આપણી જોડે 1 - x² છે. એટલે આ સ્ટેટમેન્ટને 1 - x² raised to 2n પણ લખી શકાય. એટલે આ જ પ્રશ્ન બીજી રીતના પણ પૂછી શકાય કે 1 - x² raised to 2n ના વિસ્તરણમાં મધ્યમ પદ ખાલી જગ્યા મળે. ઓકે, અહીંયા તમે જુઓ, આપણે શરૂઆત અહીંથી કરીએ. 1 - 2x + x² raised to n એટલે કે 1 - x² raised to 2n આ કેવું છે? તો આ આપણી જોડે યુગ્મ થાય. 2n એટલે યુગ્મ રહે, અને યુગ્મ હોય તો કુલ પદોની સંખ્યા કેટલી થાય? તો કુલ પદોની સંખ્યા 2n + 1 પ્રમાણે અયુગ્મ બને. અને જો કુલ પદો અયુગ્મ હોય તો તેમાં આપણને એક મધ્યમ પદ મળે. કેટલા મધ્યમ પદ મળે? એક મધ્યમ પદ મળે. ઓકે, આપણે મધ્યમ પદની કિંમત શોધવાની છે. 2n યુગ્મ, 2n + 1 કુલ પદોની સંખ્યા, મધ્યમ પદ એક થાય. પણ એ કયું મધ્યમ પદ હોય? તો n મું પદ એ મધ્યમ પદ થાય. તો આપણે t ઓફ n + 1 માં પદની કિંમત શોધવી પડે. ઓકે, અહીંયા આપણે જોઈએ t ઓફ n + 1 ઇઝ ઇક્વલ ટુ, સૂત્રમાં કિંમત મૂકીએ 2nCn 1 raised to n -x raised to n 2n - n એટલે n થશે. 1 raised to n એટલે 1 જ થાય. અહીંયા 2nCn -1 raised to n × x raised to n 2nCn -1 raised to n × x raised to n એક એ ઓપ્શનમાં આપેલો હોય. બીજી વસ્તુ, ઘણી વખતે આ 2NCN નું સાદું રૂપ પણ આપેલું હોય તો એ વખતે આપણી જોડે પરિણામ થઈ જાય 2N ફેક્ટોરિયલ અપોન N ફેક્ટોરિયલ ઇન્ટુ N ફેક્ટોરિયલ -1 raised to n x raised to n N ફેક્ટોરિયલ ઇન્ટુ N ફેક્ટોરિયલ, જેને n ફેક્ટોરિયલ નો હોલ સ્ક્વેર પણ કહેવાય. આ ધ્યાન રાખજો. આવો જ એક બીજો દાખલો લઉં છું. વન પ્લસ 2x + x² raised to 54 1 + 2x + x² raised to 54 ના વિસ્તરણમાં
एक्स रेस टू 40 ना सहगुणक नु मूल्य खाली जग्या था, सहगुणक नु मूल्य खाली जग्या था। ओके, जो आना जेवो ज छे, आ पण 1 माइनस 2x प्लस x स्क्वेर ए शू हतो, 1 माइनस x नो होल स्क्वेर। अहीं आपणे 27 करी દઈએ, કેમ કે પરિણામ પછી બહુ મોટું થઈ જશે, 27 કરીશું તો સારું રહેશે। ઓકે, હવે અહીંયા આપણે 1 પ્લસ 2x प्लस एक्स स्क्वायर એટલે શું થશે, 1 પ્લસ x નો હોલ સ્ક્વેર। આપણી જોડે 1 પ્લસ 2x પ્લસ x સ્ક્વેર રેસ ટુ 27 એટલે શું થશે, 1 પ્લસ x સ્ક્વેર ની 27 ઘાત એટલે 27 ટુ 54, 1 પ્લસ x હોલ રેસ ટુ 54। અહીંયા મારે 1 પ્લસ x રેસ ટુ 54 નો ના વિસ્તરણમાં x રેસ ટુ 40 નો સહગુણક એ જ 1 પ્લસ 2x પ્લસ x સ્ક્વેર રેસ ટુ 27 નો સહગુણક થાય। ચલો આપણે 1 પ્લસ x રેસ ટુ 54 નો સહગુણક શોધીએ। સૂત્ર છે સીધો 54C40। મેં ડાયરેક્ટ લખ્યું છે, જો તમારે લખવું હોય તો તમે આ રીતના પણ લખી શકો, ટી 40 પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 54C40 1 રેસ ટુ 54 માઇનસ 40 એટલે 1 રેસ ટુ 14, એની કિંમત 1 જ હોય, ઇન્ટુ એક્સ રેસ ટુ 40। ઓકે, મેં સહગુણક લખ્યો છે એટલે મારે ચલિત રાશિ એક્સ રેસ ટુ 40 લખવાની જરૂર નથી। 54 ફેક્ટોરિયલ અપોન 40 ફેક્ટોરિયલ ઇન્ટુ 14 ફેક્ટોરિયલ, તો આ આપણો જવાબ થશે, આ આપણો જવાબ થશે।